આજ ની રાત અને આવતીકાલનો દિવસ હકીકતમાં અહેલે બેત અલૈહિમુસ્સલામ ઉપર જે છે કયામતનો દિવસ છે, કયામતની રાત છે. તો આપણને કોશિશ કરવી જોઈએ કે આ રાતની અંદરમાં હસવાનો, ઠઠા મશ્કરી, દુનિયાની વાતો જે છે આપણે ન કરીએ, અને વધારેમાં વધારે જે છે આપણે અહેલે બેત અલૈહિમુસ્સલામ, ઇમામ હુસૈન અલૈહિસ્સલામ અને એમના ગમ અને એમના સાથીઓના ગમની અંદરમાં જે છે વધારેમાં વધારે આપણે મુક્તિ રાખીએ. તો ઇન્શાઅલ્લાહ તઆલા સુસવા ખુદમાં કિતાબોને on nous recommande de s'abstenir, de rigoler et de parler des choses mondaines. Inch'Allah ta'ala, on va essayer de respecter cette nuit de Ashura et demain toute la journée. Jusqu'à Charmé Galimé. Allez, et on a fait qu'après la soie, et on a fait qu'après la tchambashkarité, et que nous avons fait qu'il y a des gens qui ont fait qu'il y a des gens qui ont fait. તમને ખબર છે કે દુશ્મનાને ઇસ્લામ જે હોય છે એ વધારે આવા સાકરે દિવસને ગોતતા હોય કે જેથી કરીને અઝાદારાને ઇમામ હુસૈન ઉપર હમલો કરવામાં આવે. અને જે દુશ્મનાને ઇસ્લામ છે, જે શિયાઓને મારવા વાળા છે, એ લોકો જે છે પ્લોટ પણ કરતા હોય છે પાકિસ્તાનની અંદર, અફઘાનિસ્તાનની અંદર, ઇરાકની અંદર, કરબલાની અંદરમાં, કે આવા દિવસોને ગોતે અને આતંકતા કરે, બોમ્બ ફોડે જેથી કરીને અઝાદાર શહીદ થઈ જાય. તો સર્વે અઝાદારોની જે છે હિફાજત માટે આપણે ત્રણ ફેરે જે છે સાથે મળીને અપાયોજિત કરીએ. اللهم صل على محمد وآل محمد وأجل فرجهم. روایت لکھی سی کہ جیسے شام غریب آئی ہوئی تو بڑے لکھائیمہ نے خاک اوپر એક દુખિયારી માં બેઠી હતી. બાજુમાં અસગરનો બળેલો ઝૂલો હતો અને આ માં જે છે પોતાના 6 મહિના અસગરને યાદ કરી રહી છે. બયાન કરે છે, અહી મારા અસગર તું આવી જા, સાંજ પડી ગઈ છે. અહી મારા અસગર જો તું આવી જઈશ ને તો આ માં તને આખી રાત ઝૂલો ઝૂલાવશે. મારા દીકરા તું આવી જા, હું તને આખી રાત જે છે લોરીશું. અસગર તુજે મેં ઝૂલા રે, ઝૂલાઉંગે સારે રાત. અસગર તુજે મેં ઝૂલા ઝૂલાઉંગે સારે રાત. અસગર તુજે મેં ઝૂલા ઝૂલાઉંગે સારે રાત. બેટા તુજે મેં લોરી, બેટા તુજે મેં લોરી સુનાઉંગે સારે રાત. અસગર તુજે મેં ઝૂલા ઝૂલાઉંગે સારે રાત. અસગર તુજે મેં ઝૂલા ઝૂલાઉંગે સારે રાત. આ જાકે બઢ રહા હૈ અંધેરા એ મેરે લાલ, ખુદ આંખે દેખ લે તું હુઆ ક્યા હૈ મેરા હાલ. આ જાકે પાસ તુજકો
आजा के पास तुझको मैं सुलाऊंगी सारी रात, असगर तुझे मैं झूला झूलाऊंगी सारी रात, असगर तुझे मैं झूला झूलाऊंगी सारी रात, बैठी हूँ पास झूले के इतना सा सोच के, माँ के सदा पे बेटा तू आएगा लौट के, और गोदी में तुझको अपनी गोदी में तुझको अपनी मैं सुलाऊंगी सारी रात, असगर तुझे मैं झूला झूलाऊंगी सारी रात, असगर तुझे मैं झूला झूलाऊंगी सारी रात, आवाज दे रही है सकीना कहाँ हो तुम, माँ और बहन पे कुछ तो खुदा रा करो रहम, कैसे बिना तुम्हारे कैसे बिना तुम्हारे बिताऊंगी सारी रात, असगर तुझे मैं झूला झूलाऊंगी सारी रात, असगर तुझे मैं झूला झूलाऊंगी सारी रात। मोहम्मद और मोहम्मद بسم الله الرحمن الرحيم الحمد لله رب العالمين والعاقبة للمتقين والجنة للمؤمنين والنار للكافرين الصلاة والسلام على سيد الأنبياء والمرسلين حبيب إله العالمين مولانا ومولى الكونين جد الحسن والحسين سيدنا ونبينا مولانا أبا القاسم محمد وعلى وزيره ووسيه وخليفته أخي الرسول وزوج البتول فاتح خندق خيبر قاتل مرقب أنت أمير المؤمنين وإمام المتقين مولانا علي بن أبي طالب اللهم صل على محمد وعلى أهل بيته الطيبين الطاهرين المعصومين المظلومين ولعنة الله على أعدائهم وغاصب حقوقهم ومنكر فضائلهم أجمعين يا وسيا الحسن والخلف الحجة أيها القائم المنتظر المهدي يا ابن رسول الله يا حجة الله على خلقه يا سيدنا ومولانا إنا توجهنا واستشفعنا
قدمناك بين يدي حاجاتنا يا وجيها عند الله اشفع لنا عند الله يا وجيها عند الله اشفع لنا عند الله يا وجيها عند الله اشفع لنا عند الله اما بعد فقد قال الله تبارك وتعالى في كتابه الكريم وفرقانه الحميد بسم الله الرحمن الرحيم ومن يتق الله يجعل له مخرجا ويرزقه من حيث لا يحتسب ومن يتوكل على الله فهو حسبه إن الله بالغ أمره قد جعل الله لكل شيء قدرا اللهم صل على Chers frères et sœurs, ce soir, Inch'Allah Ta'ala, nous allons avancer durant ces quelques premières minutes. Comme d'habitude, nous avons essayé de parler en langue française à propos de notre sujet, Tarbiyat Aulad et de l'éducation des enfants. Hier, on s'était dit que notre enfant, pour se développer, il a besoin de quatre choses importantes. La première chose, c'est l'oxygène. On en a parlé. La deuxième chose, c'est la nutrition. On a cité certains exemples. La troisième, c'est l'amour, l'affection. Les enfants, ils ont besoin de l'affection venant des parents. L'amour des parents. Concernant l'amour, il y a certains points. Il y a d'abord le contact physique, on en avait parlé. Ensuite vient les paroles et les expressions. Comment exprimer votre amour à vos enfants? C'est très important. Vous savez, nous avons dit, l'islam nous a donné beaucoup d'exemples, ils nous ont appris comment éduquer nos enfants. Regardez, voyez vous-même dans les hadiths al-Qissa, qu'on n'a malheureusement pas ni l'envie, ni le temps de l'écouter à chaque fois qu'il y a le coucher Ali, parce qu'on est en bas là, en train de se parler. Dans les hadiths al-Qissa, il y a une meilleure leçon de Tarbiyat Aulad. Remarquez-vous quand Imam Hassan et Imam Hussein alayhi salatu wassalam, ils rentrent à la maison et disent Assalamu alayki ya umma. Bibi Fatima, qu'est-ce qu'elle répond? Wa alaykum salam ya waladi wa ya qurrat ayn wa thamarat fuadi. Paix soit sur toi, ô mon fils bien-aimé. Ô prunelle de mes yeux, ô fruit de mon cœur. Voyez des expressions. Pour montrer l'amour à votre enfant, il faut l'appeler avec douceur, il faut l'appeler avec amour. Et comparez vous-même. Essayez de lui dire une chose avec méchanceté. Et dites-lui la même chose avec amour. Appelez-le avec amour. Et vous allez voir le résultat vous-même. Donc, les enfants, ils ont besoin d'amour. Il y a aussi beaucoup d'autres choses qu'on peut parler concernant l'amour et l'affection que les parents doivent donner aux enfants. Lorsque vos enfants, ils ont un programme à l'école, au madrasa, n'essayez de ne jamais rater ça. Essayez de ne jamais rater ça. Parce que votre présence, ça compte beaucoup pour vos enfants. Ça fait partie de l'amour. Ça fait partie d'expression d'amour envers les enfants. Puis vient l'étape, faire des cadeaux à vos enfants.
Ça aussi, ça fait partie de l'affection et de l'amour. Donc la première chose, c'était l'oxygène, la deuxième, la nutrition, la troisième, l'amour. La quatrième chose et le quatrième point, c'est l'information, le savoir, le ilm. Les enfants, ils ont besoin de ilm. Et aujourd'hui, avant que j'entame la deuxième étape, je vais parler un peu de ilm al-akhira, ilm al-din. C'est-à-dire, il y a deux sciences, il y a deux choses à apprendre. Ilm al-dunya ou ilm al-akhira. Ilm al-din, c'est-à-dire de madresso. Envoyez tant que possible. Faites tout votre possible pour envoyer vos enfants au madresso. Parce que c'est seulement ça qui pourra vous sauver, vous ainsi que vos enfants. Vous savez, Yazid, la'anatullahi alayhi, il avait un fils. Il s'appelait Muawiya. Son père s'appelait Muawiya. Et son fils, il avait nommé Muawiya aussi. Muawiya ibn Yazid. Quand Yazid il est décédé, les gens ils sont venus, la famille Banu Umayya sont arrivés, ils ont dit, « Oh Muawiya ibn Yazid, le trône de ton papa, il est libre. C'est à toi l'honneur, parce que tu es son fils. » Vous savez, il répond quoi? Il répond, « Moi, je ne veux pas de ce trône-là. Parce que ce que mon père et mon grand-père ont fait, ce n'était pas quelque chose de normal. Ce n'était pas leur droit. Le trône appartenait à Hussein, appartenait à Imam al-Hassan, appartenait à leur père Imam Ali. Et maintenant, vu qu'ils ne sont plus dans ce monde, ça appartient au fils Ali ibn al-Hussein, au fils de Imam Hussein al-Islam. Moi, je ne veux pas de ce trône. » Alors, il y avait Marwan et puis compagnie, c'est celui dans l'Anat, dans le Jihad al-Ashura. Il a rassemblé la famille, ils ont décidé, puisque Muawiya ibn Yazid ne veut pas de ce trône, on va l'assassiner. Et c'est ce qu'ils ont fait. Ils l'ont assassiné. Et à la place, c'était Marwan qui a pris le trône. Les historiens disent, comment se fait-il que le petit-fils de Muawiya, le fils de Yazid, la'anatullah alayhi, il a eu cet esprit? Il a eu les yeux ouverts tout d'un coup comme ça. Il était prêt à lâcher le trône de son père pour donner à qui? Au quatrième imam. Comment ça se fait? Les historiens, ils ont vu que Muawiya ibn Yazid, il avait un professeur qui venait chez eux pour l'apprendre le Coran. On a parlé que le madresso est très très important. Il apprenait le Coran et par chance, ce professeur-là, il était un mu'min, il était un chia, il était le partisan de Imam Ali al-Islam. Et à chaque fois qu'il venait l'apprendre le Coran, il lui expliquait un hadith de Imam Ali, il lui expliquait un hadith de Imam Hassan. Petit à petit, il a essayé de mettre un grain d'amour envers les Ahlul Bayt. C'est grâce au professeur donc, que Muawiya ibn Yazid n'a pas voulu de ce trône, du trône de son père. Donc imaginez-vous-même, si vous n'enverrez pas vos enfants au madresso, là où on apprend le namaz, le Coran, le dunya, le akhira, le azab, le qayamat, toutes choses on apprend au madresso. Donc, si vous ne les envoyez pas, vos enfants, il y a peu de chances qu'ils arrivent à surmonter les obstacles aussi bien de la vie que après la mort. Donc, Inch'Allah, on va tous s'efforcer d'envoyer nos enfants au madresso. Concernant toujours le tarbiyat al-awlad et l'éducation des enfants, l'islam et les ma'soumin alayhi salatu wa salam nous disent que les 7 premières années de la naissance jusqu'à 7 ans, vos enfants, considérez-les comme des rois. C'est vos rois, ce sont vos rois à la maison. Servez-les, gâtez-les. C'est l'islam qui nous apprend.
Les sept premières années, considérez-le comme votre roi. Entre 7 et 14 ans, l'islam nous dit, considérez-le comme votre esclave. Ça veut dire quoi? Ça ne veut pas dire frapper, hein? Non. Ça ne veut pas dire tabasser vos enfants, non. Vous savez, le monde aujourd'hui, ils ont instauré le droit de l'enfant. Vous savez, si je vous raconte une chose, vous verrez vous-même que le droit de l'enfant n'est rien par rapport au droit que l'islam a donné aux enfants. L'islam dit, si vous avez un enfant et que vous le frappez, et si par malheur, vous l'avez tabassé et que ça devient un bleu, ça laisse des traces, alors là, vous serez obligé de donner un kafaro. C'est très strict, hein? Il ne faut pas frapper les enfants. Mais ça veut dire quoi? Entre 7 et 14 ans, vos enfants sont vos esclaves. Ça veut dire quoi? Ça veut dire tout simplement que essayez de les habituer à travailler. Arranger leur chambre, par exemple. Et surtout, l'Islam nous dit, à partir de 7 ans, il faut que vous obligiez vos enfants, vous habituiez vos enfants à faire le salat et le namaz. S'ils ne font pas le namaz, privez-leur des privilèges. Punissez-les. Tu n'as pas fait namaz aujourd'hui? Dimanche, tu ne vas pas venir sortir avec nous. Tu n'as pas fait namaz aujourd'hui? Tu n'auras pas le droit de regarder la télévision. C'est ça, esclave. C'est pas frappé. C'est-à-dire, s'il fait une bonne chose, il faut que vous les récompensiez. S'il fait quelque chose de mal, punissez-les. Comment? Privez-le des faveurs. Et à partir de 14 ans, l'islam dit, votre enfant, votre fille et votre wazir. Wazir, ça veut dire quoi? Il est votre conseiller. Si vous avez quelques projets que ce soit, parlez-en à vos enfants. Prenez leur avis. Oh mon fils, j'ai un magasin. Je veux ouvrir un autre. Qu'est-ce que tu en penses? Prenez leur avis. C'est l'islam qui nous apprend. Nous, qu'est-ce qu'on... Lui, qu'est-ce qu'il sait? Il connaît bien, lui. Nous ne sommes pas conscients de ce que nos enfants sachent aujourd'hui, hein? Ils sont les professeurs des parents. Je vous garantis. Dans le Coran, il m'a dit, Nabi Ibrahim, alayhi salam, quand il voit le rêve, qu'est-ce qu'il fait? Il dit pas à son fils Ismaël, « Oh mon fils, viens, on va y aller, je vais te couper, je vais te sacrifier. » Il demande, il prend l'avis de Nabi Ismaël, il dit, il avait à peu près 12-13 ans, il lui demande, « Oh mon fils, j'ai vu un tel rêve, toi, qu'est-ce que tu en penses ?» Il faut demander l'avis. Donc, l'islam nous apprend qu'à partir de 14 ans, vos enfants sont vos wazirs, ils sont vos conseillers. Donc, alhamdulillah, inshallah wa ta'ala, nous allons essayer d'appliquer certaines choses qu'on s'est dit durant ces 10 dernières nuits. Et que ça doit être Muhammad et Ali Muhammad. Allahumma salli ala Muhammad wa Ali Muhammad. Mara waliyo, mara buzurgo, ane marimata benno. Apne jetsi rizka ne roji na silsila ma agar vatta. E etap ane marhala sudi poncha. કે અગર કોઈ માણસ પોતાની જિંદગીમાં દગો દેવાનું શરૂ કરશે તો અલ્લાહ સુબાનુ વ તઆલા એના ઉપર અઝાબ મોકલાવશે, એની રોજીની અંદરમાં તંગી આવી જશે અને એ પ્રોબ્લેમમાં ફસાઈ જશે. અને આપણી ગુજરાતીમાં કહેવત છે ને, દગો કોઈનો સગો નથી. તમે આજે બીજાને દગો દેશો, કાલે તમારા કરતા બીજો આવીને તમને દગો દઈ જશે. શેરમાંથી હંમેશા સવા શેર હોય. તમને એમ થાય કે હું સૌથી હોશિયાર, હું સૌથી સારો, હું બધાને ઉલ્લું બનાવવા વાળો, પણ તમારા કરતા પણ બીજો કોઈ ખુદા મોકલાવશે કે જે તમને ઉલ્લું બનાવીને હેલો જશે. એ વસ્તુ જે છે દિલની અંદરમાં અને દિમાગની અંદરમાં મહેફૂઝ રાખવાની જરૂર છે.
कि आज अगर हूँ बीजा ने दगो दईश तो काले एक बीजो आवीने मने दगो दई जशे। गुजराती मां कहेवत छे कि सोई पछवाड़े दोरो। पण अगर आपणे आ बधी वस्तुनी ध्यान न राख्या અને આપણા રિસ્કની અંદરમાં હરામ વસ્તુને અગર આપણે શામિલ કરી લીધા તો પછી એનો કોન્સિક્વન્સ બહુ ખતરનાક થશે। શબે આશુરની રાત જ્યારે કરબલાના મક્તલ, અમુક રિવાયત કહે છે નવમો દિવસ હતો, અમુક રિવાયત આશુરની રાત હતી, ઇમામ હુસૈન અલૈહિસ્સલામ જે છે ગયા ઉમરે સાદ પાસે, ઉમરે સાદ સાથે ઇમામનો રોંકોંત રચ્યો। રાતનો આલમ હતો, અંધારી રાત હતી, ઇમામ હુસૈન અલીસલામ આવ્યા, અલી અકબર છે, જનાબે અબ્બાસ છે, સાથીઓ છે। ઇમામ હુસૈન કહે છે ઉમરે સાદ, મને તારા સાથે વાત કરવી છે। આ માણસો તારા સોલ્ડા જે અવાજ કરી રહ્યા છે ને એ લોકો બધાને ચૂપ કર। ઉમરે સાદ અને સોલ્ડા કે હળો ચૂપ થઈ જાઓ। હુસૈન કઈક બોલે છે, સોલ્ડા બધે ચૂપ થઈ ગયા। બાજુમાં ઓલા શુભો ઊંટ ઘોડા એ બધે પડ્યા। હવે એ લોકો તમને ખબર છે આનીમો હોય ઊંટ ને એ લોકો ચાવ ચાવ કરતા હોય મોઢામાં, એટલે અવાજ આવતી હોય ઘોડાની અવાજ ઊંટ ની અવાજ। ઇમામ હુસૈન કે આ લોકોને ચૂપ કરાવ। ઉમરે સાદ અજબ, ઘોડા આ હુસૈન ઇબ્ન અલી તમે કેવી વાત કરો છો, આ માણસો મારા કંટ્રોલમાં છે, હું કીધો ઉભારે જાઉં ચૂપ થઈ ગયા, આ જાનવરો ઉપર મારો કબજો નથી, હું આ જાનવરોને ચૂપ નથી કરાવી શકતો। તારીખ લખે છે કે ઇમામ હુસૈન અલીસલામ એક હાથ ઊંચો ગયો કરબલાની મેદાનમાં, હાથ ઊંચો ગયો, જે ઊંટ બોલ બોલ કરતા હતા, જે ઘોડાની આવાજ આવતી હતી બધાય ચૂપ રહી ગયા। ઇમામ હુસૈન બતાવે છે આઈ ઉમરે સાદ જો તારી હુકુમત ફકત આ માણસો સુધી છે, હુસૈન ની હુકુમત પૂરી કાયનાત ઉપર છે। હુસૈનિયા જિંદાબાદ। પણ આ જોયો આંખે છે, તમે ખાલી સાંભળ્યા તમારા રોણા ઉભા થઈ ગયા, ઉમરે સાદ આ જોયું, પણ જ્યારે સુગે આશુર આવી ને ઉમરે સાદ પોતાના માણસોને બોલાવ્યો, આવો આવો જલ્દી કરો, તમે બને તેમવા રહેજો કે હું પહેલો તીર હુસૈનના ખૈમામાં ફેંકું છું, પોતે પહેલો તીર લાસે કરી। હજી થોડી કલાક પહેલા ભાઈ તે જોયું કે ઇમામ હુસૈન અલીસલામ એટલે કપાબલ દુ કુઆ, અને આજે તો એના સામે ઉભો રહી ગયો, કારણ શું હતું? ઇમામ હુસૈન અલીસલામ છેલ્લા ખુતબાની અંદરમાં શું બયાન કરે છે, જ્યારે બધી હુજ્જત તમામ થઈ ગઈ, આટલા સમજાયવા ઇમામ હુસૈન અલીસલામ કોઈ ડગતું નથી, ઇમામ કહે છે આ લોકોને નસીહત અસર નહીં કરે। શું કામ? કારણ કે એ લોકોના પેટ હરામથી ભરી ગયા છે। મારા વડીલો, મારા જવાન ભાઈઓ, આપણી જિંદગી પસાર થઈ ગઈ, આ બચ્ચાઓને આપણે હરામથી બચાવે, એવું ન થાય કાલે ઇમામે જમાના આવે ને આપણો જ દીકરો આપણો જ દીકરી ઇમામની સામે આવીને ઊભી રહી જાય, ત્યારે આપણે શું કરશો, જોતા રહી જશો। કોશિશ કરીએ કે આપણા આ બચ્ચાના રિસ્ક ની અંદરમાં જે છે હરામ ન જાય। અને હરામ એટલે શું, આપણે ઘણી વાત કરી, આ કોશિશ કરવાની છે। અઝરે મોહતરમ, જ્યારે મારી જિંદગીમાંથી હરામ નીકળી જશે તો આપોઆપ બધી બળાઓ દૂર થઈ જશે, આપોઆપ બધી વ્યાધિ હાઈડી જશે। આજે મને તમારી સમક્ષ જે છે એક નુક્તા ઉપર વધારે ચર્ચા કરું છું, પણ અહીંયા જવાનું વધારે દેખાય છે, જે આયત પહેલી મુહર્રમ ની રાત થી મેં સરનામાં એ કલામ દીધી છે, એ આયત નું હજી સુધી મેં ડેફિનિશન પણ તમને નથી બતાવ્યો, એનો ટ્રાન્સક્રિપ્શન પણ મેં તમારી ખિદમતમાં પેશ નથી કર્યો। અલ્લાહ સુબહાનહુ વતઆલા જે છે સૂરે તલાક ની અંદરમાં સુરત નંબર 65 આયત નંબર 2 અને 3 શું ફરમાવે છે, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ વમન યતકિલ્લાહ યજઅલ લહુ મખરજા વયરઝુકહુ મિન હૈસુ લા યહતસિબ।
જે માણસ પોતાની જિંદગીની અંદરમાં તકવા ઇખ્તિયાર કરે, અલ્લાહની બીક રાખે પોતાની જિંદગીમાં, તો ખુદાને શું દેશે? ખુદા એને એવી જગ્યાએથી રોજી વધારી દેશે કે એને ગુમાન પણ નહીં હોય, પોતે ઇમેજિન પણ નહીં કરી શકતો હોય કે આ રોજી મને આવી ક્યાંથી. કોન્ડિશન એક જ, તકવા હોવું જોઈએ જિંદગી. તમે મારી બધી બટલીસોને ભૂલી જાજો, આજની બટલીસો ખાલી યાદ રાખજો. તકવા છે શું? કેટલા વર્ષથી આપણે તકવાની વાત સાંભળે છે, શું છે શું? આજે હું તમારી ખિદમતમાં એક સેમ્પલ સેલો ડેફિનિશન તકવાનો મૂકવા માંગુ છું આ 15-20 મિનિટની અંદર. કુરાની મજીદ સૂરે બકરાની અંદર ત્રીજી આયત, બિસ્મિલ્લાહિર રહમાન રહીમ, અલિફ લામ મીમ, ઝાલિકલ કિતાબુ લા રૈબા ફી હુદા લિલ મુત્તકી. ખુદાએ જે આ કુરાન નાઝિલ કર્યું છે એમાં કોઈ જાતનું ધૂત નથી, પણ આ હિદાયત છે અને ગીધ છે. કેના માટે? બધે માટે ને, જે મુત્તકી છે, જેની જિંદગીમાં તકવા હોય એના જ કુરાન ફાયદો પહોંચાડશે. હવે તમે એમ ના કહેજો કે અલહમદુલના સૂરા ને સૂરા પડે છે, કઈ ફેર નથી પડતો. ક્યાંથી ફેર પડે? તકવા જિંદગીમાં નથી. ખુદા જ કહે છે આ કેને ફાયદો પહોંચાડશે, કેના માટે હિદાયત છે? જે તકવા લઈ આવે જિંદગી. તકવા શું છે? એક માણસ આવ્યો આપણા ચરણમાં ઇમામ જાફર સાદિક અલી સલાતુ સલામ પાસે. કીધું, મૌલા મને તકવાની વાત આજ દિવસ સુધી સમજ નથી પડતી કે આ તકવા છે શું. ઇમામ અલી સલામ એક જ ફ્રાઝમાં સમજાવે છે. ઇમામ અલી સલામ કહે છે, આ શખ્સ સાંભળ, ખુદાએ જે વસ્તુ તને કરવાનું કીધું છે તું ઈ કર, અને ખુદાએ જે વસ્તુની તને મનાઈ કરી છે એનાથી તું છેટો રે, આ થઈ ગયો મુત્તકી. તું સેમ્પલ છો, ખુદાએ જે કરવાનું કીધું છે એ હું કરું, અને જેનાથી દૂર રહેવાનું કીધું છે એનાથી હું બચું, આ થઈ ગયો મુત્તકી. પણ મને એ જ કરું છે જે મને ગમે છે, ખુદાને ગમે કે ના ગમે એ તો મને પડી નથી, મને ગમવું જોઈએ. જ્યારે આશુરામાં 100 ફેરે સલામ અને લાનત મને નથી ગમતી, આપણી જિંદગી એમ છે મને જેમ ગમે એમ થવું જોઈએ. ઇસ્લામ શું કહે છે, ખુદા શું કહે છે, કુરાન શું કહે છે, જોમો ફિશ, પછી જ્યારે પ્રોબ્લેમ આવશે પછી ઇન્સાન શું કરશે? માથું પીટીને વાવે ના. તો અઝીઝ અને મોહતરમ, ઇમામ અલી ઇસ્લામ તકવાનો આ ડેફિનિશન આપ્યો. એક બીજો માણસ જે છે આપણા પેલા ઇમામ ઇમામ હઝરત અલી અલી સલાતુ વસલામ ની પાસે આવ્યો, આવીને તારી જિંદગીમાં ઓબ્લિગેટરી અને વાજિબ ખુદાની ઇતાઅત છે. ખુદાએ તને જે કરવાનું કીધું છે ને તું કર, એ તારા માટે ઓબ્લિગેટરી છે, ઓબ્લિગેશન છે, દેવાર છે. પણ આ જેવો જવાબ થી સાતિસ્ફે ના હોય વધારે પૂછો, અને જેમ વધારે પૂછો વધારે ફસાવ. બોલાય કે ખુદાની ઇતાત કરતા પણ વધારે વાજિબ શું છે? તો ઇમામ કે ખુદાની ઇતાત કરતા વધારે વાજિબ ગુનાથી બચવું છે. હવે તમને હું ડેફિનિશન દઉં, તમે કાદરની અંદરમાં તમારા દિલમાં આને કાષ્ટે કરી નાખો કે તકવા એટલે શું. તકવા એટલે ઇન્સાન પોતાના ગુનાહ ઉપર,
પોતાની ધીજી ઉપર ફ્રેમ આરે આને કહેવાય તકવા પણ આપણી જે છે પ્લાકેટ દ ફ્રેમ ઘસાઈ ગઈ છે આપણું લિકિટ દ ફ્રેમ ખલાસ થઈ ગયું છે એટલે આપણી ફ્રેમ દબાતી જ નથી માહે મુબારક રમઝાન અને માહે મુહર્રમ છે ને આ ફ્રેનો રિવિઝન કરવાનો મહિનો છે જેની પ્લાકેટ ઘસાઈ ગઈ હોય એ રમઝાન મહિનામાં ને મુહર્રમ મહિનામાં પ્લાકેટને બદલાવે આ ઈ કારણે છે આ મહિનો ખાલી માતમ કરવા સારું નથી દૂર દૂરથી ઝાકીરોને તેડાવવા માટે નથી આપણે જે છે વિધિતે કરીએ વિચાર કરીએ આ મારી અંદરમાં હજી એટલી શક્તિ છે કે હું મારી ડિઝાયરને કંટ્રોલ કરી શકું મારા ગુનાથી જે છે હું છુટકારો પામી શકું અગર મારી જિંદગીમાં આ વસ્તુ આવી જાય તો તમે જોજો તમારી દુનિયામાં જેટલા પણ મુશ્કેલીઓ છે જેટલા પણ ડિફિસિલ રસ્તા છે ખુદા બધાને આસાન કરી દે એમ ને હું તમને ખાલી બે વાક્ય સંભળાવું આજે મારા જવાનો માટે મેં તમને કીધું બધી મંડલીસો ભૂલી જાજો મને દુઃખ નહીં થાય આજની મંડલીસ યાદ રાખજો બની ઇસ્રાયલના જમાનામાં બે દોસ્ત હતા એ લોકો એક નબી હતા એ જમાનામાં એ નબીની જ્યારે તબલીગ સાંભળ્યા તો બે દોસ્ત જે છે વાતું કર્યા અને એક દોસ્ત દેશી જો લીધો એ કીધું કે એલા હાલને આપણે બે જંગલમાં હેલા જઈ તો કે જંગલમાં શું કરશું તો કે બાળી છોકરાને મૂકી દે કામ ધંધો મૂકી દે આપણે જંગલ બાયલા જઈ સવારથી સાંજ નમાઝ પડશું તસ્બી કાઢશું કે હા બાબુ કે તું એકલો જાને મારા બાયડી છોકરાનું કેમ મૂકી દો આની દુકાન છે આ છે પલાણું છે તો કે તું મારી સાથે નથી આવતો તો પસ્તાઈશ એમ કરીને ઓલો ઘરે ઉસલો ઉસલો લઈ આવ્યો કે જંગલમાં રાત અને દિવસ ઇબાદત ઇબાદત હે ખુદા ઇબાદત હે ખુદા અને આ ભાઈ જે છે કાઈ નથી નોર્મલ જિંદગી પસાર કરી રહ્યો છે એની દુકાન હતી એટલે અમુક મહિના અથવા વર્ષ પછી આ માણસ જે જંગલમાં ગયો તો એ એટલો ખુદાની ઇબાદત કર્યો ને ખુદાને એટલી ઇબાદત પસંદ આવી એટલા વખત પછી આમ ખુદાએ એને એક એવો પુવાર દીધો કે જંગલની અંદરમાં જે એનિમો સોવાજ હતા ને બધાને પોતે કંટ્રોલમાં કરી લીધો પોતે મોટા મોટા લિયોને આમ ઇશારો કરે ને લિયોની બાજુમાં આવી છે એક ઇશારો કરે લૂ હાઈલા છે સરફ હાઈલા છે બધા જાનવરો છે જંગલમાં મોટા મોટા જાનવરો સોવાજ બધાના કબજામાં કેમ મળ્યા તાકાત પાસક્યો આટલા વર્ષની ઇબાદત પોતે કર્યો ખુદાને સજદો કર્યો દુનિયાદારીને મૂકી દીધો એક દિવસ એને એમ છો હાલને મારવા ભૂવાર મારા દોસ્તારને દેખાડી આવું આપણને દેખાડવાનો બહુ શોખ હોય હું તને દેખાડી દઈશ ને હું તને આમ કર હું પેલા મારી અંદરમાં જો કે હું કેવો છે પણ આપણે દેખાડવાનો બહુ શોખ હાલ નહીં કે હું મારા દોસ્તને દેખાડી દઉં પોતે શું કર્યો ખબર છે પોતાએ જંગલમાંથી એક મોટો લ્યો જે સૌથી મોટો હતો એને ઈશારો કર્યો ઓળાયો લ્યો એના સાથે આવ્યો અને લ્યો પાછળ પાછળ જેવી રીતે ના આપણે તમે જોતા હોય ઘણી ફેરે પ્રોમેનાદ કરવા ઇન્સાન પોતાના કૂતરાઓને લઈ જાય મીંદડીને લઈ જાય આ માણસ મોટો લ્યો લઈને નીકળ્યો જંગલમાંથી નીકળ્યો વિલાસ સુધી આવ્યો જ્યારે આ લ્યોને જોયું એટલે બજારમાં માણસો ભાગા ભાગી કોણ ખમી સગ્યા આવડો લ્યો જોઈને આવ્યો આવ્યો એના દોસ્તારની જે દુકાન હતી જે એના સાથે નામ આવીનો આવવામાં એ દુકાન સુધી પહોંચ્યો જ્યારે દુકાનના બારણામાં ગયો તો દોસ્ત જે છે બેઠો હતો દુકાન હતી બ્રાસલેની બીજુની દુકાન હતી ફોન્ટેઝીની દુકાન હતી દુકાનમાં ગયો દોસ્ત ટેસ્ટમાં આવી ગયો હા મારો દોસ્તાર આટલા વર્ષ પછી આવ્યો તરત જ બંધ મારી દીધું પણ આ દુકાનવાળો દોસ્ત શું જોયો કે એની પછવાડ એક મોટો લ્યો છે તમને ખબર છે તારીખ લખે છે કે એ દુકાનવાળો દોસ્ત ઓલો આબિદ દોસ્ત ને દુકાનવાળો જે છે ઓલા લ્યોને આમ ઈશારો કર્યો ઈશારો કર્યો લ્યો દુકાનમાં ગરી ગયો
मगाजामा बेसी गयो ओलो आबी गजब थे गयो हूँ अटला वर्षे के आ मारु कपार घसाई गयो सजदा करी करी ने त्यारे आप उफार मने महिलो अने आए कि एक इशारा पर यो ने काबू में कर लीधो हजी कहीं पूछवा जाए नी पेला ओलो दोष के छे भाई तू आबी गयो के मने जरा घरे काम छे तू मारी दुकान 5 मिनट पकड़ी सक तो ओलो के ना प्रॉब्लम थी आप तो आओ पछी इंशाल्लाह आप बेसे नास्तो वास्तो करे वातो करे ओलो भाई बैठो आबी बैठो दुकान में वाट जोई छे कि एनो दुकानदार दोस्त पाछो आवे ने वातो करे एवा मा दुकान नी अंदर मा एक औरत आई औरत आई भी तो ब्रासले नी दुकान थी बीजू नी दुकान थी फांतेजी औरत जे छे एक एक ब्रासले जोवानी माईगी ते तमने खबर छे ने औरत तो जरे दुकान में गरे એટલે અડધી કલાક સાચી તો ઈ ગઈરી દુકાનમાં અને ઓલો ભાઈ કે હું ઈ કે દુકાનદાર નથી મારો દોસ્ત છે હમણાં આવશે પણ આરી બધી જટની બ્રાસલે તમને છે બધી દેખાડી દઉં છું તમે એ શે કરો તમને જે ગમે તમે શ્વાઝીર કરો હમણાં ઓલો મારો દોસ્ત આવી જશે તો આ ભાઈ જે છે પાછો આવીને ખુરશી ઉપર બેસી ગયો આવી દમ અને ઓલી બાઈ જે હતી ઈ એક એક બ્રાસલે કાં કે સરખાવી જોઈ પછી આરીસામાં જોવી જોઈ હા શોભે છે નથી શોભતું તો એ જે છે હિજાબમાં હતી પડદામાં હતી હવે પોતે જે છે એની મોશ ઊંચી કરી અને બગડી સરખાડી દીધી એકાએક ઓલા આબિદની નજર આ ઓરતના હાથ ઉપર પડી હાથ આબિદ આ પાયનો હાથ જે છે એકદમ મજાનો સરસ લાગ્યો આબિદને અને મગજની અંદરમાં બસ શૈતાન જે છે ત્રાવાય શરૂ કર્યો ખાલી એટલો જ વિચાર આવ્યો કેવો મજાનો હાથ છે હજી એટલો વિચાર આવ્યો કે ધેપોમાં ઓલો લ્યો જે બેઠો હતો ને ઈ ઉછેડો ને ભાગી ગયો લ્યો જ્યારે ભાગી ગયો એવામાં ઓળો દુકાનદાર દોસ આવ્યો ને કીધું દોસ ફક્ત એક સુગંધમાં આટલા વર્ષની ઈબાદત પાણીમાં નાખી દીધી તો કીધું મને તું ઈ પહેલા બતાવ કે આ પુવાર તને કેવી રીતના મળ્યો આ દુકાનદાર દોસ્ત તને સમજાવે છે આઈ મારા દોસ્ત તું વિચાર કર તું 5 મિનિટ બેઠો એક ઓરત આવી હું વર્ષોથી દુકાનમાં બેસું છું કેટલી ઓરતો મારી આ નહીં આવતી હોય પણ હરામ જો મેં એક ફેરે એક ઓરતના હાથમાં નજર કરી હોય અમારા દેઝીરને કંટ્રોલે કરતા કરતા ખુદા મારાથી એટલો ખુશ થઈ ગયો એટલો રાજી થઈ ગયો કે મને એટલો જ પુવાર થોડા સમયમાં દઈ દીધો જે તને વર્ષોની ઈબાદત પછી મળી મારા જવાનો ટૂંકા કપડા વાળી ઘણી દેખાશે ઘણી દેખાશે રસ્તામાં જાશો રેસ્ટોરન્ટમાં જાશો ફરવા જાશો ટૂંકા કપડા વાળી જ દેખાશે કિલ્ટી રહેવું છે પણ ખરો ઇન્સાન અને ખરો બંદો ખુદાનો એ છે ખરો મુત્તકી એ છે જે પોતાની નજરને નીચી કરતા શીખી જાય આને કહેવામાં આવે છે તકવા ખુદા શું કહે છે જેની જિંદગીમાં તકવા આવી જાય ખુદા એને એવા રસ્તાથી રોજી મોકલાવશે ઘણી ફેરે આપણે તો વાટ જોતા હોય દુકાનમાં ક્યારે ઓરી ટૂંકા કપડા વાળી આવે ક્યાંથી બરકત આપણે બરકત બરકત અને રોજી માટે મોટા મોટા આમાલની જરૂર નથી બરકત અને રોજી માટે મોટી મોટી દુઆ પડવાની જરૂર નથી ગુનાહ ઉપર ફ્રેમ આવી ગયો રોજી આપોઆપ આવી જશે ગુનાહ ઉપર ફ્રેમ આવવાનું છે એ છેલ્લું વાક્ય સલાત પર મોહમ્મદ વાલી મોહમ્મદ રસૂલ ખુદાના જમાનામાં જ્યારે ઇસ્લામની શરૂઆત થઈ તો જેટલા લોકો નવા નવા મુસલમાન થતા હતા કોન્વર્ટ થતા હતા એ લોકોને જે છે એ લોકોના ફામી સાથે પ્રોબ્લેમ થતા હતા
दीकरो मुसलमान छे बाप घर माथी काढी दे बायरी मुसलमान थाय धणी घर माथी काढी दे तो एवी ज रीतना मक्का ना अने अथवा मदीना ना जे छे गावणा माथी एक औरत जे छे ईमान ले आवी मुसलमान थाय અને એના સગા વાલા એના સાથે રિશ્તો કાપી નાખ્યો પણ સારું ઈ કે એનો જે એરિટેજ હતો એને દઈ દીધું અમુક સોના અમુક પૈસા જે દેવાના હતા એ બધું દીકરીને દઈને એમ કીધું કે હવે તું હાલી જા તું મુસલમાન થઈ ગઈ હવે તું અમને નથી ખાવ આ ઓરત જે છે રસૂલ રસૂલના ગામમાં આવી જ્યારે મદીના આવી ગઈ એક ઘર લીધું અને એ ઘરમાં રહેતી હતી હવે મદીનાની અંદરમાં એક ચોર હતો ચોર ઈસુ કરે રાતના જ્યારે બધા સૂઈ જાય ત્યારે ચોર ભાઈ ઉઠે અને જ્યાં પણ ચાંચ મારવાની હોય સાફ બાફ કરી સવારના બરાબર સુબોમાં મસ્જિદ ઉગી જાય કોઈની ખબર જ ના પડે ધૂપડરોને રાતના ચોરી કરે સવારના મસ્જિદે નબવીમાં બરબરો ભૂગી જાય રસૂલને પાછળ નમાજ અલ્લાહ અકબર કોઈ ખબર જ ના પડે કોઈને શબ્દ જ ના જાય કે આ માણસ ચોર છે ઘણા ઇન્સાન ગુનાહોને છુપાવવા માટે ઇબાદતનો લિબાસ પહેરતા હોય તો આ ચોરનું કામ હવે ઈ રાતના જે ઓરત નવા અપાર્ટમેન્ટમાં રહેવા આવી હતી નવા ઘરમાં આપણે કહીએ રહેવા આવી હતી તો આ ચોર જે છે મદીનાની ગલીઓમાંથી શિકાર ગોતતો હતો સિબલે ગોતતો આજે ક્યાં જાય આપણે હાથ મારવા ઈ જોયું કે એક નવું ઘર હમણાં બસ બધી ભરે છે દરરોજ મટાવ છે એની બધી નથી ભરતી આજે કે લાંબ ભરે છે આ નક્કી આ કોઈ મહેમાન આવ્યો છે ને મદીના જે છે સંત્ર કોમર્શિયલ જેવું હતું ગામ જે છે કોમર્શિયલનું હતું જે માણસ સિરિયા જાતો હોય મક્કા જાતો હોય બધે જે છે અહીંયા વેપારીઓ હતા તો આ ચોર ને કે હા પાછા અંબીલો આવ્યા છે ઘણો માલ હશે આજે તો આપણે પાંપડ આજે તો ઘણો મળશે એમ કરી એનો જે છે ડેલી ઠેકી અને ઘરની અંદરમાં ગયો જોયું તો એક મોટી બેગ મોટી વલીસ અંદરમાં જે છે સોના ચાંદી શું રાખેલું હતું તો ખોલીને તો આહ હા તો આખી જિંદગી ની કમાણી એક રાતમાં મળે છે પોલીસ બંધ કરી પણ ચૂંકે બીજા સાંભળમાં જરાક જોયા કદાચ જે આ બીજી કઈ બની જાય તો સોવે બીજા સાંભળમાં શું જોયું બિસ્તર ઉપર ખાટલા ઉપર ઓલી છોકરી સૂતી છે જવાન છોકરી હમ છોકરીને જોયું છોકરી જયારે સુતી હોય થોડી પડદો હિજાબ પહેરીને સુશે જોયો અને ત્યાં જે છે શૈતાન મગજ ફરાવવાનું શરૂ કર્યું એને એમ થયું કે ભાઈ જવાન છોકરી પણ છે માલ પણ છે આજે તો જાગપોત આજે તો આપણે સોવે થઈ ગયા એ નિયત કરે છે કે હું આ છોકરીની ઇજ્જત લૂંટું આ છોકરી સાથે જે છે હરામ કામ કરું વલીસને મૂકે છે ખાટલાની બાજુમાં આવા જાય છે એવામાં બરાબર પાડોશમાં કોઈ કુરાનની તિલાવત કરતો હતો આપણી વાત છે કે કુરાન ઘણી ફેર ઇન્સાનને હિદાયત કરે છે પણ કેની કરે છે હોદલ લીલ મુત્તકી જે પોતાના નફ્સ ઉપર કંટ્રોલ કરશે કુરાન ખાલી તેની જ હિદાયત કુરાન પડતા પડતા એ આયત પડેલો માણસ જે બાજુમાં પડે છે કે જે માણસ પોતાના નફ્સ ઉપર કાબુ રાખશે ખુદાને દુનિયામાં અને આખિરતમાં એનો બહેતરીન રિકોમ્પન્સ દેશે બસ આ આયત કાનમાં આવી કાનમાં પસાર થઈ આ જવાન જે છે એક ફેર ઊભો રહી ગયો ઓલો માણસ પાછો બીજી ફેરી ઈ જ આયત પડ્યો જે માણસ તકવા ઇખ્તિયાર કરશે પોતાની હવસને જે છે કાબુમાં કરશે ખુદાને દુનિયામાં અને આખિરતમાં નજાત આપશે તરત જ રિક્યુલે થયું
वलीज ने एक ठेकाने मुईकी, आ छोकरी ने एक ठेकाने मुईकी, विचार करवा लायक आ हूं शू करी रह्यो छू। भाई गो यहां थी तरत ज गयो मस्जिद नबवी मां, दरोज चोरी करीने जाए, आजे खाली हाथ गयो, भूखी गयो, रोवा लायको, नमाजे सब पढ़ो, तोबा करवा लायको, एवा मां सुबह नो टेम थी गयो, सुबह नो टेम थियो, अल्लाह ना रसूल आईवा नमाज पढ़ावा माटे रसूल खुदा, साथे सहाबियो बदे मोटा मोटा आईवा, नमाज पढ़ाई गई। अभी रसूल खुदा ने आदत हती कि जारे नमाज पढ़े जाए तो थोड़ी मिनट तो दस होए खुतबो होए आपता होए। रसूल खुदा जिसे खुतबो आपे छे ने सू जोयू बदाई ओली छोकरी जे नवी नवी आई भी छे ई चादर पेरी ने मस्जिद नबवी में आई भी। ओला जवान चोर ने पसीनो भरी आई वो ई के नक्की आ छोकरी रात ना मने देखी गई छे अने हवे रसूल पासे फरियाद करवाई। ये छोकरी के या रसूल अल्लाह, अल्लाह रसूल बैठा था, पोतानो डिस्कोर पोतानो दर्स उभो राखी दो किदु के एक मिनट खबरो आ औरत ने काई प्रॉब्लम लागे छे, बोल शू छे। किदु या रसूल अल्लाह हूं नवी नवी तमारा गाम मां आईवी छु, मारो कोई वालियो वारिस नथी, मारो कोई प्रोटेक्टर नथी, हूं बहु डरू छु। गई काले मारा घर मा एक चोर गरी गयो, हूं इके जागती थी, जारे बोले आन बधारे पसीनो छु, अबे तो हूं गयो, आ बधे सामे मारी फजे थी था से। अबे पण औरत के छे या रसूल अल्लाह हूं जागती थी पण बीक ना लीधे मैं आंख ना खोई ली, आंख बंद हूं सांभती थी, चोर जे छे एक शामर मा गईरो वलीज लीधो मारा कमरा सुधी आई वो, हूँ धुर्जी रही हती, आंख बन हती, पण यार रसूल अल्लाह तमारा मदीना नो चोर बहु अजीब चोर छ, वलीजे मुकी गयो काय वस्तु नथी चोरी गयो, पण यार रसूल अल्लाह मने हवे बहु बीक लागे छे, तमे मारा माटे काई रस्तो गोती दियो। तकवा जे इख्तियार करसे खुदा ने ए वी रीतना रिस्क ने रोजी आपसे सुदी कुरान आए कि इंसान ने मगज मा पण नहीं होय, इंसान इमेजिने पण नहीं करतो होय कि मने आ प्रमाणे रस्तो मळसे। रसूल खुदा के तू एग्री छो, रसूल खुदा એટલા ઉવેર હતા તમને ખબર છે, આપણે આપણા ઇસ્લામ ને જે છે એકદમ આરિયરે કરીને ખસ્યાને મોતર, રસૂલ એના જમાનામાં એટલા ઉવેર, હર મજમો ઓરત ને રસૂલ પૂછે છે તને ખબર છે કે તારી શાદી કરાવી દઉં, આજે કોઈ દિવસ આપણે ઓજે થાશો બોલો બોલાણા સે બિચારા બોયલા એટલે તો ગયા। રસૂલ પયગંબર તને ખબર છે તારી હું શાદી કરાવી દઉં, યા રસૂલલ્લાહ એના જેવું તો એક ના, હું ઈજ વાત કેવા આવી છું ને, મારું કોઈ નથી, મને બીક લાગે છે રાતના ચોર આવી રીતના ઘરે આવે છે, ઘર કોઈ હોય મારો હિફાજત કરો, મારો માલ ની હિફાજત થાય, મારી જાન ની હિફાજત। અલ્લાહ ના રસૂલ જેટલા ઓળા આવ્યા હતા ને બધે નમાઝીઓ બધાને આમ કરી કરી જોયા, બધાય મારા જેવા પરણેલા હતા, એક ઓલો જવાન કુવારો હતો ઓલો ચોર, રસૂલ કે અયો જવાન ઈ ચોર, રસૂલ બોલાય બાજુ ઓલી છોકરી ને કીધું આ તને કેવું લાગે છે, અલ્લાહ આ તને કેવું લાગે છે જો હું તને આના સર પરણાવી દઉં તો, યા રસૂલલ્લાહ તમને જો બરાબર લાગતો હોય મને કઈ વાંધો નહીં। રસૂલે ખુદા એ જ ટાઈમે ઈ બે જણાના નિકાહ પડે છે, રુખસત કરે છે, અજીઝાને મોહતરમ હું એક જ વસ્તુ કહેવા માંગુ છું, એને માલની વલીસ પણ મળતી હતી, એને ઓલી છોકરી પણ ઝિના માટે મળતી હતી, પણ પોતાના નફ્સ ઉપર કંટ્રોલ કર્યો, ઈ જ વસ્તુ એને મળી છે, એને ખફતી હતી પણ હલાલ લીધી હતી। અગર સબર ઇન્સાનની જિંદગીમાં આવી જાય, વાત થઈ ગઈ છે, અગર સબર આવી જાય તો ખુદા એવી રીતના તમને રિસ્ક આપશે, એવી રીતના તમારી રોજીના રસ્તા ખોલી દેશે કે તમને પોતાને ગુમાન નહીં હોય, કોણે વિચાર્યું તું
आ चोर ने तो सपने ख्याल नो तो के आ प्रमाणे नी जिंदगी सुधरी जासे खाली एक कजक शो कयो सु कयो नफ्स ऊपर कंट्रोल के इमाम अली ने सलातो व सलाम पुताना सहाबियों ने फिर सवाल कयो आई मारा सहाबियों दुनिया ने अंदर मा सौथी बहादुर सौथी जोरा तो मानस कोण एक जनो के या न आई मारा इमाम दुनिया में सौथी जोरा तो मानस ई जे लियो साथे बाजी सके अली अल इस्लाम के तू इज्जत बीजा ने कीधु बीजो कोई छे जवाब देवा वारो बीजो कोई उभो छो ई के मैदाने जंग में जे पोताना दुश्मन ने हरावी दे ई सौथी बहादुर ने जोरा तो मानस इमाम अली अल इस्लाम के तू इज्जत दुनिया नी अंदर मा सौथी जोराता मा जोरातो इंसान सौथी बहादुर मा बहादुर इंसान ए नथी जे पोता ने जे बीजा ने पछाड़ी नाखे सौथी बहादुर इंसान ए छे जे पोता ना नफ्स ने पछाड़ी सके आ ईगो जे अंदर मा होय छे नी अंदर आवी गयो एने पछाड़े अगर अपनी जिंदगी मा आ वस्तु आवी जाए अजीजाने मोहतरम तो आपका रिस्क ना दरवाजा खुली जाए तकवा इख्तियार करिए कारण कि तकवा नहीं होए तो आमाल पण कबूल नहीं होए खुद कुरान के अंदर में खुदा कहे छे कि खुदा फकत मुत्तकीओ नाच अमल ने कबूल करे छे ए उना थे कि जरे कयामत ना दिवसे आपरे पहुंचे अने आपरा आमाल जे छे जीरो होय जीरो खुदा कहे छे कि तकवा नो तो काई वस्तु करे दीते ना थे बाक में तमे कोंत ज ना खोलो तो के इतना क्रेडिट दे थाई तो तकवा जे छे खुदा ना नामे अमल में कोंत छे अगर आपरे तकवा आपरी जिंदगी में आवी जाए तो जेतला अमल कर सु बदे क्रेडिट दे ना सिचल आज रात शबे आशूर नी रात अन अल्हम्दुलिल्लाह मसाइब नो सिलसिलो जे छे नमाज बाद थी जब ते शुरू करी ने हकीकत मा आजे पूरी रात मसाइब नी रात छे काल नो पूरो दिवस मसाइब नो दिवस छे जदर एक एक मसाइब ने विचार करो के आज नी रात जनाबे ज़ैनब केवी रीते पसार करी हसे अज़ादारो आज नी रात उम्मे लैला केवी रीते पसार करी हसे अज़ादारो इमाम हुसैन अलैहिस्सलाम शबे आशूर नी रात ना एक एक खैमानी तपास करवा गया तमे सांभळ्या एक एक मां जे छे पोताना दीकराओने तैयार करी रही छे अज़ादारो जारे सुबे आशूर नमूदार थई जारे सुबे आशूर आईवी अजाने अली अकबर थेगी नमाज जमात अदा थेगी जालिम तरफ थी हुबलाओ शुरू थे गया इमाम हुसैन अलैहिस्सलाम ना एक एक सहाबी एक एक अंसार जिसे शहीद खावा गया अजादारो हबीब मदद माटे आईवा ता शहीद थे गया अजादारो हूर जे मेहमान बनी ने यजीद नी फौज माथी आईवो हतो ई पण शहीद थई गयो अइया सुधी के बहन ज़ैनब ना बे दीकराओ ने मोहम्मद पण शहीद थई गए अरे जनाब कासिम नो लाशो पण पामाल थई गयो अजादारो ई वक्त पण आईवो के जनाब अब्बास पोता ना बाजू कपावी ने नेरे फुरात पर सुई गया अजादारो ई पण वक्त आवी गयो के जारे अली अकबर हुसैन नो जवान दिकरो अली अकबर छाती ऊपर बरछी खाई ने जमीन करबला ऊपर दम तोड़ी दीदो अजादारो इमाम हुसैन अलैहि सलाम पासे कोई मददगार बाकी नथी कोई साथी नथी कोई मदद करवा वालो नथी एक वार तबा इमाम हुसैन अलैहि सलाम કે જેના દિલ માં હજી અલી અકબર નો દાગ તાજો છે જેના દિલ માં અબ્બાસ નો દાગ છે ઇમામ હુસૈન જે છે મક્તલે કરબલા તરફ જાય છે
આગળ વધીને ફોજ અશ્કિયાની સામે આવાજ બુલંદ કરે છે, હલ મિન્ના ઉસરિન યનસુરના, અરે કોઈ છે જે મારી મદદ માટે આવે? અઝાદારો, કોઈ મદદ માટે નથી આવતું. પણ ઇમામે હુસૈન અલૈહિસલામની કાનમાં એક આવાજ આવે છે. શું આવાજ છે? કે ખૈમાની અંદરમાં બીબીઓ એકદમ રોઈ રહી છે. ઇમામે હુસૈન જલ્દી જલ્દી આવ્યા, બહેન ઝૈનબ, તારો ભાઈ હજી જીવતો છે, શા માટે રોઈ રહી છે? કીધું, આકા હુસૈન, અરે ભાઈ, અરે જ્યારે તમે હલમીનની આવાજ બુલંદ કર્યા તો ખૈમાની અંદરમાંથી ઝૂલામાંથી અલી અસગર પોતાને જમીન ઉપર પછાડી દીધો. અઝાદારો, વિચાર કરો, આ 6 મહિનાનો અસગર બાબા હુસૈનની મદદ માટે જવા માટે તૈયાર છે. અરે બાબા, બાબા હું મદદ માટે આવું? અઝાદારો, ઇમામ હુસૈન રોવા લાગે છે. કીધું, બહેન ઝૈનબ, ઉમ્મે રબાબ, મારા અસગરને મારા હાથમાં દ્યો, મારા અસગરને મારા હાથમાં દ્યો, જેથી કરીને હું એને પાણી પીવડાવવા લઈ જાઉં. અઝાદારો, રિવાયત લખે છે કે અલી અસગરની માનું દૂધ પણ સુકાઈ ગયું હતું. અઝાદારો, અલી અસગર કેટલા દિવસ ત્યાં પ્યાસા હતા મને નથી ખબર, મને નથી ખબર. અઝાદારો, 4 મોહર્રમથી તમે સાંભળ્યું કે પાણી બંધ કરવામાં આવ્યું હતું, અને 7 મોહર્રમમાં એક ટીપો પાણી ન હતું. પણ શાયદ અલી અસગરના મા પાસે થોડુંક દૂધ વહીશું હોય, પણ છેલ્લે તો ઈ દૂધ બી ન હતું. હવે વિચાર કરો, આ 6 મહિનાનો ફૂલ જેવો બાળક, અરે તરસ્યો, અરે એવી રીતના તડપી રહ્યો હતો ચૂલાની અંદરમાં, જેવી રીતના એક મચ્છીને તમે પાણીમાંથી મારી કાઢો, એ કેવી રીતના તડફડિયા મારે છે, એવી રીતના અલી અસગર જે છે તડફડિયા મારી રહ્યો. અઝાદારો, અલી અસગરને ઉમે રબાબ હાથમાં લીધી, અને અલી અસગરને પ્યાર કરવા લાગી, અલી અસગરના માથામાં બોસો દેવા લાગી. અઝાદારો, ઇમામે હુસૈનના હાથમાં દીધી. ઇમામે હુસૈન અલૈહિસલામ અસગરને જોઈ છે, શાયદ કહેતા હોય, મારા લાલ અસગર, અલી અકબરે તો જેહાદ દેખાડી દીધી, ઓનો મોહમ્મદે જેહાદ દેખાડી દીધી, અબ્બાસ એમની જેહાદ બતાડી દીધી, મારા દીકરા તું જેહાદ દેખાડવા માટે તૈયાર છો? અલી અકબર પોત અલી અસગર પોતાની બેઝબાન જવાનીમાં જવાબ દીધા, બાબા હુસૈન વ્યાધિ ન કરો, અરે આજે હું એવો જેહાદ કરીશ, આજે હું એવો જેહાદ કરીશ કે કયામત સુધી કોઈ બચ્ચા એવો જેહાદ નહીં કર્યો હોય. અઝાદારો, ઇમામે હુસૈન અલૈહિસલામ ખૈમાથી નીકળવા જઈ રહ્યા છે. સાંભળશો, એક 4 વર્ષની દીકરી હુસૈનનો દામન પકડી લીધી, બાબા બાબા ભાઈ અસગરને પાણી પીવડાવવા લઈ જાઉં છું અને મને અહીંયા ખૈમામાં મૂકી જાઉં છું. બાબા હું પણ પ્યાસી છું, બાબા મને પણ તરસ લાગી છે. ઇમામ કહે છે, બેટા સગીના સબર કરો, બેટા સગીના ખૈમામાં વાટ જો, હું તમારા ભાઈને પાણી પીવડાવવા લઈ જઈશ અને તમારા સાર બની શકશે તો પાણી લઈ આવે. સગીના કહે છે, બાબા, અરે બાબા, ચચા પાસ પાણી લેવા ગયા, પાછા નથી આવ્યા. બાબા એવું ના થાય, તમે જાઓ છો, પાછા ન આવો. કહે છે, બેટી સગીના, વ્યાધી ન કર, પહેલા તારું ભાઈ અસગર સૌથી નાંડો છે, પહેલા આપણે એનો પાણીનો બંદોબસ્ત કરીએ, પછી તારા માટે પાણીની સગવડ કરી આપીશ. અઝાદારો, ઇમામ હુસૈન અલૈહિસલામ પોતાની ચાદરથી અસગરને ઢાંકે છે, ખૈમાથી બહાર નીકળે છે. અઝાદારો, કરબલાની તપતી જમીન કેવી જમીન હતી, કરબલામાં કેવો ગરમાટો હતો, તમે ખુદ પોતે જે ઇમામ હુસૈનની ઝિયારત માટે કરબલા જઈ આવ્યા છો, તમને વધારે ખબર હશે. અરે જેવો નજીક ગયા, ખુદા એમને હુસૈનની ઝિયારત નસીબ કરે. અઝાદારો, જ્યારે ઇમામ નીકળ્યા, અરે એટલો ધૂપ અને એટલી ગરમી પડતી હતી કે ઇમામ હુસૈન અલૈહિસલામ પોતાના કબાના દામનથી અલી અસગરને ઢાંકી દીધા. આહિ
आहिस्ता आहिस्ता मगतले करबला तरफ गया, जहाँ फौज अश्किया लोगो हता, अजादारो यजीद नी फौज न मानसो जोई रहिया छे कि हुसैन इब्ने अली आवे छे, पर हुसैन इब्ने अली ना खोरा मा हुसैन ना खोरा मा कई वस्तु सताड़ी ने लई आवी रहिया छे। फौज ने एम थियो, दुश्मनों ने एम थियो, शायद इमाम हुसैन हवे फैबल पड़ी गया छे, अकबर शहीद थई गयो, अजादारो यजीद नी फौज ने एम के अब्बास शहीद थई गयो, ओनो मोहम्मद शहीद थई गयो, तो वे हुसैन जे छे एकदम कमजोर थई गया हसे, हवे हुसैन बैयत करवा माटे आगळ आवी रह्या छे, शायद हुसैन कुरान लई आवे छे, उ कहीस आए फौज अशिया, हुसैन बिल्कुल कुरान लई आवे छे, पण कुरान ए नातिक ले आवे छे। अजादारो अजादारो आ फूल जेवा बच्चा ने जे इमाम हुसैन अलैहिस्सलाम पोता ना दामन मा छुपावी ने राख्या हता, एक मर्तबा जरे फौज नी सामे आवी गया, इमाम हुसैन अलैहिस्सलाम पोता ना दामन ने हटावे छे, हाथ ऊपर बच्चा ने बुलंद करे छे, अजादारो दुश्मनो सु जोया, एक फूल जेवो मासूम बच्चो इमाम ना हाथ मा तड़फड़िया मा रहियो छे, अजादारो इमाम आवाज दिए छे, ए जालिमो अमारो दीकरो असगर घणा दिवस थी प्यासो छे, ऐ जालिमो अगर तुम्हारी नजर में हुसैन खतावार छे ई तो शायद समझाणो, पर ए लोको अमारो 6 महीना ना असगर सुगुनो कयो छे, तमे एने एक टुकड़ो पाणी तो पिलावी दियो। अजादारो अजादारो फौजे अश्किया माथी कोई नथी डगतू, अजादारो एक आलिम बयान करे छे के इमाम हुसैन जरे करबला आईवा था ना तो अली अकबर ने ले आईवा था, जेनो चेहरो रसूले खुदा जेवो हतो, जनाबे कासिम ने ले आईवा था, जेनो चेहरो इमाम अली जेवो मलतो जुलतो हतो, अजादारो अली असगर ने पण ले आईवा, जारे इमाम हुसैन अलैहिस्सलाम अली अकबर ने शहीद करवा मोकैला तो ए नियत थी मोकैला, जे लोगो मुसलमान हसे अली अकबर ने जोईने रसूल ना चेहरा ने जोईने जंग नहीं करे, पर अजादारो जालिमो अकबर ने ना मुईका, अकबर ने शहीद करी नाईखा, इमाम हुसैन कासिम ने मोकैला, शायद जे लोगो मोमिन हसे ई अली ना चेहरा ने जोईने जंग नहीं करे, पर जालिमो आ कासिम ने पण ना मुईका, हवे अजादारो इमाम पासे आ छेली निशानी असगर रही गई, इमाम ने एम हतु अगर सामे इंसान हसे तो आ बच्चा ऊपर हुमलो नहीं करे, पर अजादारो सामे इंसान ज नोता अरे आ बच्चा ने पण ना मुईका। अजादारो इमाम पानी मांगता रहिया, तबने खबर छे इमाम हुसैन अलैहिस्सलाम आपड़ा शियाओ ने सु कीधु छे, इमाम कीधा छे अरे मारा शियाओ जारे तमे ठंडू पानी पियो त्यारे मारी प्यास ने याद करो, अरे मारा शियाओ काश तमे करबला मा होत अरे मने जोत के हूँ मारा असगर माटे के विरिंद्रा पानी मांगू छू। अजादारो हुसैन पासे एक कतरो पानी पण नथी। एक मर्तबा इमाम हुसैन अलैहिस्सलाम जे छे जारे फौज अने दुश्मनों थी पानी मांगा कोई जवाब नथी आवतो, इमाम हुसैन जे छे करबला नी तपती जमीन ऊपर अली असगर ने सुरावी दीधा अने कीधु ए मारा लाल असगर तू मने माफ करजे, आ करबला नी तपती रेत छे, रिवायत लखे छे कि एटली तपती जमीन हती कि अगर तमे चोखा नो दाणो नाखो तो अमुक मिनिट मां चोखा नो दाणो पाकी जाय, इमाम हुसैन पोता ना फूल जेवा असगर ने जमीन ऊपर मुके छे, कहे छे दीकरा असगर माफ करजे, अरे जालिमो तरफ जोई ने के छे ए जालिमो अगर तमने एम होय के हुसैन आ बच्चा ना बहाने पानी पी लेसे तो लियो मारा असगर ने जमीन ऊपर मुकी दऊं छु, हूं छेटो खसी जाऊं छु, अरे तमारा माथी कोई एक जानवर आवीने असगर ने पानी पिलावी जाय।
અઝાદારો ઇમામ છેટા ખસી ગયા ઇંતજાર કરી રહ્યા છે અલી અસ્કર જમીને કરબલા ઉપર તરફડિયા મારી રહ્યો છે કોઈ ઝાલિમ આગળ નથી વધતો ઇમામ હુસૈન દોડતા દોડતા અસ્કર ને ઉપાડી દીધા અસ્કર ને પ્યાર કરવા લાગ્યા મારા અસ્કર તું જોઈ છે ને દીકરા હું તારા માટે પાણી તો માંગુ છું પણ ઝાલિમો કોઈ ડકતા નથી અને ઝાલિમો પાણી દેતા નથી અરે મારા લાલ અસ્કર અરે મારા લાલ અસ્કર તું પણ ઇમામનો દીકરો છે અરે મારા દીકરા તારી હુજ્જત તમામ કરી લે અઝાદારો રિવાયત લખે છે કે ઇમામે હુસૈન અલૈહિસલામ અલી અસ્કરને હાથ ઉપર બુલંદ કરે છે અલી અસ્કર પોતાના સુખેલા હોઠમાં પોતાના મોઢામાંથી નાની નાની જીભને બહાર કાઢે છે અરે ઓલાદ વાળાઓ ખુદા તમારી ઓલાદને સલામત રાખે અલી અસ્કર નાની જીભને અરે નાની જીભને બહાર કાઢે છે અરે સુખેલા હોઠ ઉપર અસગર પોતાની જબાનને ફેલાવવાનું શરૂ કરે છે અઝાદારો જ્યારે આ મંજર જોયો યઝીદની ફોજના લોકો રોવા લાગ્યા કોહરામ મચી ગયો હાય હાય ની આવાજ બુલંદ થઈ અઝાદારો ઉમરે સાદ ડરી ગયો ઉમરે સાદ ને એમ થયું એવું ન થાય કે આ બચ્ચાના લીધે આ મહિનાના અસગરના લીધે મારી મહેનત ઉપર પાણી ફરી જાય મારી ફોજના લોકો ફરી જાય અઝાદારો એક મર્તબા ઉમરે સાદ તરત જ આવાસ દે છે હુરમલા ક્યાં છે એ હુરમલા જલ્દી નિખર એ હુરમલા જલ્દી આવ હુસૈનના સવાલને ખતમ કરીના અઝાદારો રિવાયત લખે છે ઇમામે હુસૈન અસગરને હાથ ઉપર બુલંદ કર્યા છે હુરમલા જે છે તીરને કમાનમાં જોડે છે અઝાદારો હુરમલા ઇમામે હુસૈન તરફ તીરને ખેંચવા માટે તૈયાર છે એક મર્તબા હુરમલાના હાથમાંથી તીર પડી ગયો હુરમલા જે છે બીજી ફેરે કમાનમાં તીર જોયડું ઇમામે હુસૈન તરફ ફેંકવા ચાહે છે તીર પડી ગયું અઝાદારો તરત જ ઉમરે સાદ સવાલ કર્યો અરે હુરમલા જ્યારે મને કોઈ સવાલ કરે કે તારી ફોજની અંદરમાં સૌથી બહાદુર કોણ છે ત્યારે હું તારું નામ લઉં છું આજે તારા હાથ કેમ દુર્જી રહ્યા છે અઝાદારો હુરમલા કહે છે અરે ઉમરે સાદ હું શું કરું જ્યારે પણ તીર ફેંકવા જાઉં છું એક પડતાવાળી બીબી સામે આવી જાય છે રોતી રોતી મને કહે છે અરે ઉર્મલા મારા અસગરે તારું શું બગાડ્યું છે મંજર તમે ઇમેજિન કરજો અઝાદારો દિલ ઉપર હાથ રાખીને અસગરની શહાદતને સાંભળજો હુરમલાની આંખમાં ઉમરે સાદ પોતાના હાથ નાખી દીધા જેથી કરીને જે બીબી તને દેખાય છે હવે ના દેખાય અઝાદારો હુરમલા છે તીર ફેંકવા માટે તૈયાર છે પણ એક વસ્તુ સાંભળશો આ હુરમલા કેવો તીર વાપર્યો તો રિવાયત લખે છે એ જમાનામાં જે ઘોડાને મારવા માટે તીર મારા
آسمان دیگر نزدی بوده فی مختا ازادارو جاری آنی آسمان نخون نیکار ولای گو امام حسین علی السلام علی اصغر نخون نه آسمان طرف فکوا گیا ازادارو آسمان ما کی آواز آئی بی اے آقا حسین اصغر نخون نه اصغر نلوی نه اصغر نلوی نه تمہیں آسمان طرف فیک سو تو قیامت سودی ایک قطرو پانی نو نہیں پڑے ازادارو ازادارو جارے امام حسین علیہ السلام جارے امام حسین علیہ السلام جچھے زمین کربلا اوپر اصغر نو قطرو اصغر نو خون نے لوئی نے جچھے فیکوا جتا ہتا زمین ماں کی آواز آئی بھی آقا حسین اگر ایک قطرو زمین اوپر پیڑو تو قیامت سدی کوئی اناج نہیں ہوگے ازادارو امام حسین علیہ السلام روا لائے گا اے مارا لال اصغر اے مارا لال اصغر تارا لوئی نے وسو کرو روایت لکھے چھے امام حسین علیہ السلام اصغر نا لوئی نے پوتا دا چہرہ ماں ولی لیدا پوتا نا چہرہ ماں بوسی دیدا انہیں کہوا لائے گا اے نانا رسول اللہ مجھے قیامت نا دیو سے تباری سامے ماں آبی جالت باری مارا اصغر نا لوئی نے لے جا ازادارو اصغر شہید تھے گئیو परेशान छे के इतना बच्चा ने माँ पास से ले जाओ के इतना बच्चा ने माँ पास से ले जाओ एक मरतबा इमाम हुसैन अमान दामन थी असगर की लाश ने ढांकी दीदा आहिस्ता आहिस्ता पग उपाड़ी ने कई बदर हम जय रहा अजादारो खैमा ने अंदर माँ अजादारो खैमा ना पर्दा ने पकड़ी ने अरे बीबी सकीना वाट जोई रही छे हमरा मारा बाबा आवशे मारो भाई असगर अजादारो इमाम हुसैन गईमानी बाजू में आवी पहुंचा पर हुसैन में हिम्मत नहीं के केवी रीतना असगर की लाश माने देव केवी रीतना मानी सामे मुकवा मार इमाम हुसैन आगर वदे छे इन्ना लिल्ला कहे छे पाछड़ वरे छे आगर वदे छे हुसैन में हिम्मत नहीं एक अरे बीबी सकीना गईमाना पर्दा ने पकड़ी ले उभी हती तरत ज नजर पड़ी बाबा बाबा मारो भाई पानी पी ली दो अजादारो इमाम हुसैन जैसे आगर वैदा कि तू बन सैनाब उमेरा बाप जल्दी निकलो अरे तमारो असगर पाछो आवी गयो छे उमेरा बाप खैमा माथी निकली बीबी सैनब निकली नांदा नांदा बच्चाओ निकला इमाम जारे पोताना सागर हटाईबा सू जोयो मासूम असगर छे अजादारो उम्मे रबाब जमीने करबला ऊपर पड़ी गई असगर नु मातम करवा लगी ऐ मारा लाल असगर सू तारा जेवा मासूम ने पण शहीद करवा आवे छे अजादारो रिवायत लखे छे इमाम हुसैन अलैहि सलाम इमाम हुसैन अलैहि सलाम असगर ने लईने खैमानी पछवाड़े जाय छे अजादारो दुनिया मा कोई तमने एवा माउतर नहीं मले जे प्रमाणे हुसैन अने एमनी घरवाड़ी उम्मे रबाब नो मंजर छे रिवायत लखे छे इमाम हुसैन अलैहि सलाम तलवार लिए छे खैमा नी पछवाड़े खाड़ो खोदे छे अली असगर ने कब्र बनावी रह्या छे अने बाजू मा उम्मे रबाब असगर नी लाश लई ने उभी छे अजादारो अने औलाद वालाओ अली असगर नी मा असगर नी लाश लई ने उभी छे इमाम हुसैन खाड़ो खोदे छे जरे खाड़ो खोदाई गयो असगर ने जे छे जमीने करबला ने दरवा दफनावामां आवे छे इमाम हुसैन पोताना आंसुओ थी असगर ने कब्र ने तर करे छे अजादारो कब्र बंद थई गई पण तमने एम के असगर नी मुसीबत खतम थई गई अजादारो कयामत नी घड़ी तो सामे गरीबा मां आईवी सावड़ी सकसो मौलाद वालाओ दीन ऊपर हाथ राखजो ज्यारे बधा शहीद थई गया अरे असगर ए शहीद नु नाम छे बे वार असगर शहीद करवा मांग्यो छे अजादारो रिवायत लखे छे शामे गरीबा आईवी बधा शहीद थई गया उमर साहब
જે છે પોતાના સિપાહીઓને કહે છે એ મારા સિપાહીઓ જેટલા પણ શહીદ થયા છે હુસૈનના ફોજમાંથી ઈ બધાયના સરને જે છે ભેગા કરવામાં આવે બધાયના માથાને ભેગા કરવામાં આવે ગણતા ગણતા શું દેખાણું કે ખાલી 71 સર છે ઉમરે સાદ કહે છે એક નાંડા બચ્ચાને પણ શહીદ કરવામાં આવ્યું હતું એનું માથું શા માટે અહીંયા મોજૂદ નથી કોઈએ કીધું એ ઉમરે સાદ એ ઝાલિમ હુસૈન પોતાના દીકરાને કૈબાની પાછળ દફનાવી દીધો છે સાંભળશો હુકમ કરવામાં આવ્યો અરે ઝાલિમો જલ્દી જાઓ મને આ બચ્ચાનું માથું ખપે છે અરે ઝાલિમો જલ્દી જાઓ અસગર મયતને મોકો અજાદારો કયામતનો મંજર હતો અજાદારો કૈમા વડેલા કૈમાની ખાક ઉપર વડેલા કૈમાની ખાક ઉપર ઉમેર અમારો બેઠી છે શું જોઈ રહી છે એ ઝાલિમો આવ્યા ઘોડા ઉપર સવાર થયા એક એક ઝાલિમ ના હાથમાં નેઝો ને લાંસ છે અને જ્યાં પોચી જમીન દેખાય છે એક ઝાલિમ જે છે જમીનમાં નેઝો મારે છે ઊંચો કરે છે કાઈ નથી નીકળતું અજાદારો એ ખૈમાની બળેલી રાખ ઉપર ઉભેલો બાપ બેઠી બેઠી જોઈ છે અરે કોઈ મારે આવો મંજર ન દેખાડે અરે જો મંજર ઉભેલો બાપ અસગર ની હાલત જોઈ અજાદારો એક ઝાલિમ આગળ વધ્યો પોચી જમીન દેખાણી ખૈમાની પાછળ પોચી જમીન હતી ઝાલિમ જે છે નેઝો જમીનમાં કુચાયો સાંભળી શકશો જ્યારે નેઝાને જમીનમાંથી પાછો કાઢ્યો નેઝો ખાલી નહોતો અસરની લાશ પણ જમીનમાંથી નીકળી ઝાલિમ અસરની લાશ અને નટું શરીર ઝાલિમે તલવાર કાઢી મોટો છરો કાઢ્યો અસરના ગલાને કાપવાનું છે I see the